જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથ ચેનલમાં આપ સૌ ભગવદીય વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવા વિષય પર સત્સંગ કરવાના છીએ જે આપણા રોજિંદા જીવન સાથે બહુ જ ઊંડાણથી જોડાયેલો છે. ચોક્કસ, બહુ જ અગત્યનો વિષય છે. હા, તો આપણે રોજ હવેલીમાં દર્શન કરવા જઈએ છીએ અથવા તો આપણા પોતાના ઘરમાં જ પ્રભુની સેવા પહોંચાડીને ઠાકુરજી માટે સુંદર સામગ્રી સિદ્ધ કરીને જ્યારે આપણે સત્સંગમાં બેસીએ છીએ ત્યારે આપણે એક બહુ જ સુંદર પદ ગાઈએ છીએ, દૃઢ ઇન ચરણન કેરો ભરોસો. જી બિલકુલ, આ તો આપણા નિત્યક્રમનો ભાગ છે. હા, પણ આજના આપણા આ ગહન ચિંતનનો ઉદ્દેશ માત્ર આ પદનો શબ્દાર્થ સમજવાનો નથી. જુઓ, આપણી પાસે સૂરદાસજીના સાહિત્ય અને આખું જે પુષ્ટિમાર્ગીય તત્વજ્ઞાનનો જે અમૂલ્ય વારસો છે ને, તેના આધારે આપણે એ ડીકોડ કરવાનો છે કે આજની આ એન્ઝાઇટી અને સ્ટ્રેસવાળી લાઈફમાં આ પદ કેવી રીતે એક સાયકોલોજીકલ થેરેપીનું કામ કરી શકે છે. અરે વાહ! મતલબ આ માત્ર એક રોજિંદો ક્રમ નથી, આ તો આજના સમયના ટેન્શનથી બચવાનો એક સંપૂર્ણ રોડમેપ છે, એવું હું વિચારતી હતી. હા, એટલે આ બહુ જ અગત્યનો અને સમયની માંગ મુજબનો વિષય છે. આપણે જ્યારે પ્રભુ માટે શ્રમ લઈએ છીએ, સેવા કરીએ છીએ, જારીજી ભરીએ છીએ અને ત્યારબાદ આ આશ્રયના પદનું ગાન કરીએ છીએ, ત્યારે આપણે હકીકતમાં મનુષ્યના મનની સૌથી મોટી નબળાઈ એટલે કે તેના ડર પર કામ કરી રહ્યા હોઈએ છીએ. હા, બરાબર. ડર અને અસલામતી. બિલકુલ. ભક્ત કવિ શ્રી સૂરદાસજી દ્વારા રચાયેલું આ પદ આપણને સમજાવે છે કે જ્યારે જીવનમાં બધું જ આપણી ગણતરી મુજબ ચાલતું હોય, એટલે કે બધી અનુકૂળતા હોય, વેપાર સારો ચાલતો હોય, ત્યારે તો ભરોસો રાખવો બહુ સહેલો છે, ખરું ને? હા, એ તો છે જ. બધું સારું હોય ત્યારે કોને ભગવાન યાદ ના આવે. હા, પણ સાચી કસોટી ત્યારે થાય છે જ્યારે પરિસ્થિતિ પ્રતિકૂળ બને. એવા સમયે પણ જો શ્રી મહાપ્રભુજીના ચરણોમાં આપણો વિશ્વાસ સહેજ પણ ન ડગે તો તેને પેલો દૃઢ ભરોસો કહેવાય. આપણે આજના મોડર્ન પ્રોબ્લેમ્સને આ પ્રાચીન અને શાશ્વત ઉકેલ સાથે જોડીને ઊંડી ચર્ચા કરવાની છે આજે. ચોક્કસ. તો ચાલો આપણે આ પદની પહેલી પંક્તિથી શરૂઆત કરીએ. સૂરદાસજી ગાય છે, દૃઢ ઇન ચરણ કેરો ભરોસો, દૃઢ ઇન ચરણન કેરો. હા, એટલે મારું એવું માનવું છે કે જ્યારે જીવનમાં બધું જ આપણી ઈચ્છા મુજબ ચાલતું હોય, ધંધામાં નફો થતો હોય, ઘરમાં શાંતિ હોય, ત્યારે આપણે બહુ સરળતાથી કહી દઈએ કે મને પ્રભુ પર પૂરો ભરોસો છે, બધું પ્રભુની કૃપાથી થાય છે. હા, એ તો બહુ સહેલું છે. પણ આ તો અનુકૂળતાનો ભરોસો થયો ને. સાચો, જેને ખરા અર્થમાં દૃઢ કહી શકાય એવો ભરોસો આપણે કોને કહીશું? જુઓ, આજ તો સૌથી મોટી કસોટી છે. અહીં દૃઢ અને ભરોસો, આ બે શબ્દો પાછળનું મનોવિજ્ઞાન સમજવા જેવું છે. ભરોસો એટલે સંપૂર્ણ વિશ્વાસ. બરાબર. અને દૃઢ એટલે એવો વિશ્વાસ જે કોઈ પણ સંજોગોમાં ડગે નહીં, જેમાં કોઈ તિરાડ ન પડે. તમે કહ્યું તેમ સુખના સમયમાં જે વિશ્વાસ હોય છે તે મોટાભાગે આપણી અનુકૂળતાનો, આપણા અહંકારનો વિશ્વાસ હોય છે. હા, આપણને એમ લાગે કે આપણે બધું બરાબર કરીએ છીએ એટલે પ્રભુ રાજી છે. બિલકુલ. પણ જ્યારે પરિસ્થિતિ પ્રતિકૂળ બને, લોકો સાથ છોડી દે, આપણી ગણતરીઓ ઊંધી પડે, ત્યારે મનમાં શંકા જન્મ લે છે. તે સમયે જો હૃદયમાંથી એ જ અવાજ આવે કે મારા માથે મારા આચાર્યચરણનો હાથ છે અને અત્યારે જે કંઈ પણ થઈ રહ્યું છે તે મારા ભવિષ્યના કોઈ મોટા હિત માટે જ હશે, એનું નામ દ્રઢ ભરોસો. અરે વાહ! સંજોગો બદલાય પણ આશ્રય ના બદલાય. હા, નિષ્ઠા ન બદલાવી જોઈએ. આ સાંભળવામાં બહુ સુંદર લાગે છે, પણ આચરણમાં મૂકવું એટલું જ અઘરું છે. અને અહીં મને એક બીજો, કદાચ થોડો સીધો પ્રશ્ન થાય છે, જે ઘણા વૈષ્ણવોના મનમાં આવતો હશે. ચોક્કસ પૂછો ને. આપણે તો પુષ્ટિમાર્ગીય વૈષ્ણવો છીએ. આપણે સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ શ્રી ઠાકોરજીની ભક્તિ કરીએ છીએ. આપણા ઘરમાં પ્રભુ બિરાજે છે અને આપણે એમની લાડ લડાવીએ છીએ. તો પછી આ પદમાં સીધો જ પ્રભુનો આશ્રય લેવાને બદલે શ્રી વલ્લભાચાર્યજીના ચરણોનો જ આશ્રય લેવાની વાત પર આટલો બધો ભાર શા માટે છે? શું આપણે સીધા જ પ્રભુ પાસે ન જઈ શકીએ? અરે, આ બહુ જ વ્યાજબી જિજ્ઞાસા છે. અને એનો ઉત્તર પુષ્ટિમાર્ગના મૂળભૂત સિદ્ધાંતમાં છુપાયેલો છે. જો આપણે વાસ્તવિકતા સમજીએ તો શ્રીમદ વલ્લભાચાર્યજી માત્ર આપણા ગુરુ નથી. અચ્છા. એ સાક્ષાત કૃપા સ્વરૂપ છે. આપણે એ ન ભૂલવું જોઈએ કે આ જીવ અનેક જન્મોથી પ્રભુથી વિખૂટો પડી ગયો છે. આ કળિયુગના સમયમાં દોષોથી ભરેલા આ જીવની પોતાની કોઈ લાયકાત જ નથી કે તે સીધો પરબ્રહ્મ સુધી પહોંચી શકે. હા, એ વાત સાચી. આપણું એટલું સામર્થ્ય નથી. બિલકુલ.
શ્રી મહાપ્રભુજીએ જ આપણને બ્રહ્મ સંબંધ દ્વારા શ્રી ઠાકોરજી સાથે ફરીથી જોડ્યા છે. બ્રહ્મ સંબંધ એ કોઈ સામાન્ય ધાર્મિક વિધિ નથી, તે જીવના આધ્યાત્મિક સંબંધનું રીસેટ છે. બરાબર. એટલે શ્રી વલ્લભના ચરણોનો આશ્રય લેવાનો અર્થ શ્રી કૃષ્ણથી દૂર જવાનો બિલકુલ નથી. ઉલટું, શ્રી વલ્લભે જે સ્વરૂપની આપણને ઓળખ કરાવી છે એમાં સ્થિર થવાનો આ માર્ગ છે. એમના આશ્રય વિના આપણે પ્રભુની સાચી ઓળખ જ કેવી રીતે કરી શકત? ઓહ, એટલે કે જો શ્રી મહાપ્રભુજી માર્ગદર્શક ન હોત તો આપણે પ્રભુને ઓળખી જ ન શક્યા હોત. સાવ સાચું. પણ જો રસ્તો આટલો સ્પષ્ટ બતાવી દીધો છે તો પછી આપણે અટવાઈએ છીએ ક્યાં? આ વિચાર આપણને પદની બીજી પંક્તિ તરફ લઈ જાય છે. કઈ પંક્તિ? સૂરદાસજી ગાય છે, શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિન સબ જગ માહી અંધેરો. એટલે કે શ્રી વલ્લભના ચરણ નખની ચંદ્ર જેવી શીતળતા વિના આખા જગતમાં અંધકાર છે. બરાબર. હવે અહીં હું આજની પરિસ્થિતિને જોડીને એક વાત મૂકવા માંગુ છું. તમે જુઓ, આજના આધુનિક સમયમાં આપણી આસપાસ ક્યાંય અંધારું તો દેખાતો જ નથી. હા, રોશની જ રોશની છે. લોકો પાસે એટલી બધી ભૌતિક સંપત્તિ છે, રાત્રે પણ શહેરો જગમગતા હોય છે. સોશિયલ મીડિયા પર જુઓ તો દરેક વ્યક્તિ ખુશખુશાલ દેખાય છે. બધી જ લેટેસ્ટ સગવડો છે. સાચી વાત છે. તો બહારથી જોતા તો આ જગતમાં કોઈ જ અંધેરો નથી. તો પછી સૂરદાસજી આખા જગતને અંધકારમય કેમ કહે છે? આ બહારનો અંધકાર તો નથી લાગતો મને. આ બહુ જ સચોટ અવલોકન છે તમારું. સૂરદાસજી અહીં સૂર્ય કે બલ્બથી દૂર થતા ભૌતિક અંધકારની વાત બિલકુલ નથી કરી રહ્યા. એ તો આધ્યાત્મિક અજ્ઞાનના અંધકારની વાત કરી રહ્યા છે. અચ્છા, અજ્ઞાનતા. હા, તમે સોશિયલ મીડિયાનું ઉદાહરણ આપો ને. બહાર ભલે ગમે તેટલો ઝગમગાટ હોય, ફિલ્ટર્સ લગાવીને ચહેરા હસતા દેખાતા હોય, પણ અંદરથી જુઓ તો આજે લોકોમાં સૌથી વધુ એન્ઝાઇટી અને એકલતા છે. સાવ સાચી વાત છે. મનની શાંતિ જ ખોવાઈ ગઈ છે. બિલકુલ. જો જીવને પોતાના સાચા સ્વરૂપનો, પોતાના અસ્તિત્વના મૂળનો ખ્યાલ જ ન હોય, તો એ બંગલાની રોશની વચ્ચે પણ અંદરથી તો ભયંકર અંધકારમાં જ ભટકી રહ્યો છે ને. સંપત્તિ કે સત્તા જીવના આ આંતરિક ખાલીપાને ક્યારેય ભરી શકતા નથી. આ વાત તો સીધી હૃદય પર વાગે તેવી છે. એટલે કે અજ્ઞાનતા અને અહંકાર એ જ સાચો અંધકાર છે. અને એટલે જ કદાચ સૂરદાસજીએ અહીં અંધકાર દૂર કરવા માટે સૂર્યના પ્રકાશની ઉપમા નથી આપી. બરાબર. પણ એમણે ચંદ્રછટા કહી છે. એકદમ સાચું પકડ્યું તમે. અને એની પાછળનું આધ્યાત્મિક કારણ બહુ જ માર્મિક છે. જુઓ, સૂર્યનો પ્રકાશ તેજસ્વી જરૂર હોય છે, તે અંધકાર દૂર કરે છે, પણ સાથે સાથે તે તાપ પણ આપે છે. હા, આંખને આંજી નાખે એવો. બરાબર. જ્ઞાન માર્ગમાં આવું જ છે. જ્ઞાન આવે ત્યારે ક્યારેક અહંકારનો તાપ પણ સાથે લાવે છે કે હું કંઈક જાણું છું. અરે વાહ! જ્યારે ચંદ્રનો પ્રકાશ કેવો હોય છે? તે શીતળ હોય છે, તે શાંતિ આપે છે. જેમ અંધારી રાતમાં પૂનમનો ચંદ્ર મુસાફરને રસ્તો પણ બતાવે ને શીતળતા પણ પ્રદાન કરે, એવી જ રીતે આ સંસારના ત્રિવિધ તાપથી બળતા જીવને માત્ર શ્રી વલ્લભના ચરણ નખની કૃપારૂપી શીતળ પ્રકાશ શાંતિ આપી શકે છે. એમની વાણી જ આ અજ્ઞાનના અંધકારને દૂર કરી શકે. અદ્ભુત. આ સમજ્યા પછી તો પદ ગાતી વખતે એનો રણકાર જ બદલાઈ જશે. હવે આપણે ત્રીજી પંક્તિ પર આવીએ, જે મને લાગે છે કે સૌથી વધુ ગેરસમજ ઊભી કરતી પંક્તિ છે. અચ્છા. સાધન ઓર નહીં યા કલી મેં જાસો હોત નિવેરો. એટલે કે આ કલિયુગમાં જીવના ઉદ્ધાર માટે શ્રી વલ્લભના આશ્રય સિવાય બીજું કોઈ સાધન નથી. નિવેરો એટલે બંધનમાંથી છુટકારો. હા. પણ અહીં હું એક સ્પષ્ટ અને સીધો પડકાર મૂકવા માંગુ છું. હા, બિલકુલ. આપણે આ ચર્ચામાં સ્પષ્ટતા જ લાવવી છે. જો આ પંક્તિનો અર્થ એવો થતો હોય કે આશ્રય સિવાય બીજું કોઈ સાધન જ નથી અને બધું કૃપાથી જ થવાનું છે, તો પછી આપણે રોજબરોજ જે શ્રમ લઈએ છીએ તેનું શું? બહુ જ પ્રસ્તુત પ્રશ્ન છે આ. પુષ્ટિ માર્ગમાં આપણે વહેલા ઉઠીને પ્રભુ માટે પ્રેમથી સામગ્રી સિદ્ધ કરીએ છીએ. ઋતુ અનુસાર શ્રી અંગની સેવામાં અપાર શ્રમ લઈએ છીએ. દિવસમાં અનેક વાર ઝારીજી ભરીએ છીએ. તો શું આ બધું કરવાનું છોડી દેવું જોઈએ? ના ના. જો ફળ માત્ર કૃપા પર જ આધારિત હોય તો શું આશ્રય લઈને બેસી રહેવાથી બધું થઈ જશે? શું આ વિચાર આપણને ભક્તિમાં આળસુ નથી બનાવી દેતો? આવું બિલકુલ નથી. આ એક અત્યંત મહત્વપૂર્ણ પ્રશ્ન છે અને ઘણા લોકો અજાણતા જ આ માર્ગને નિષ્ક્રિયતાનો માર્ગ માની લેવાની ભૂલ કરે છે. હા, એવી ગેરસમજ થતી હોય છે. આ ગેરસમજ દૂર થવી જ જોઈએ. પુષ્ટિ માર્ગમાં શ્રી ઠાકોરજીની સેવા એ કોઈ ફરજ કે બોજો નથી.
તે આપણો સર્વોચ્ચ ધર્મ છે, આપણો પ્રાણ છે. બરાબર. પ્રભુના શ્રી અંગને સુખ પહોંચાડવા માટે શ્રમ લેવો, ઉત્તમમાં ઉત્તમ સામગ્રી સિદ્ધ કરવી, એ બધું તો આપણે કરવાનું જ છે. આ પંક્તિ એવું બિલકુલ નથી કહેતી કે સેવા છોડી દો. તો પછી આ સાધન ઓર નહીંનો વાસ્તવિક અર્થ શું થાય? એનો અર્થ એ છે કે આપણે જે સેવા કરીએ છે તેને આપણું સાધન ન માની લેવું. જો મર્યાદા માર્ગમાં કે અન્ય સાધન માર્ગોમાં વ્યક્તિ ઉપવાસ કે જપ કરે ત્યારે એના મનમાં એક ગણતરી હોય છે કેવી ગણતરી? કે મેં આટલું પુણ્ય કર્યું તો મને આટલું ફળ મળવું જ જોઈએ. આને સાધન અભિમાન કહેવાય. ઓ, એટલે સેવાનો અહંકાર ન આવવો જોઈએ. બિલકુલ. પુષ્ટિમાર્ગમાં આપણે સેવા પ્રભુના સુખ માટે કરીએ છીએ, આપણા પોતાના ઉદ્ધારની ગણતરી માટે નહીં. આપણે એવો અહંકાર નથી પાળવાનો કે હું સવારે 5 વાગે ઉઠીને આટલી સામગ્રી સિદ્ધ કરું છું એટલે પ્રભુએ મારા પર પ્રસન્ન થવું જ પડશે. સાચી વાત છે. પ્રભુની પ્રાપ્તિ કે જીવનો નિવેરો એ આપણા પોતાના બળથી નથી થતો. એ તો કેવળ અને કેવળ પ્રભુની કૃપાથી જ થાય છે. સેવા કરવી એ આપણો સ્વભાવ હોવો જોઈએ, પણ ફળ તો માત્ર શ્રી વલ્લભની કૃપાથી જ મળશે. આ વાતને સમજવા માટે મને આજના સમયનું એક ઉદાહરણ યાદ આવે છે, જીપીએસ અને સેટેલાઇટનું. અચ્છા, સમજાવો જરા. કલ્પના કરો કે આપણી પાસે દુનિયાની સૌથી મોંઘી કાર છે. આપણે પોતે ડ્રાઇવિંગમાં બહુ કુશળ છીએ. આ કાર અને ડ્રાઇવિંગ એ આપણી સેવા અને આપણો પુરુષાર્થ છે. પણ જો આપણે કોઈ અજાણ્યા જંગલમાં હોઈએ અને મોબાઈલમાં જીપીએસ ચાલુ કરીએ, પરંતુ ઉપર સેટેલાઇટનું સિગ્નલ જ ના આવતું હોય, તો એ કાર આપણને ક્યારેય સાચી મંઝિલ સુધી નહીં પહોંચાડી શકે. વાહ, બહુ સરસ ઉપમા આપી. આપણે કાર ચલાવવાની બંધ નથી કરવાની, પણ એ સ્વીકારવાનું છે કે સાચો રસ્તો તો એ સિગ્નલ જ બતાવશે. એવી જ રીતે આપણી સેવા એ કાર છે, પણ શ્રી વલ્લભની કૃપા એ સિગ્નલ છે. કૃપા વિના આપણો શ્રમ આપણને મંઝિલ સુધી નહીં પહોંચાડે. અદ્ભુત. આ રૂપકથી તમે આખા સિદ્ધાંતને એકદમ સ્પષ્ટ કરી દીધો છે. આપણે કાર ચલાવવાની મહેનત તો કરવાની જ છે, પણ રસ્તો બતાવવાનો અહંકાર નથી કરવાનો. આ સાધન અભિમાનનો ત્યાગ અને કૃપા પરનો દૃઢ વિશ્વાસ એ જ પુષ્ટિમાર્ગની સાચી ઓળખ છે. ખરેખર. અને આ સમર્પણનો ભાવ જ્યારે હૃદયમાં ઉતરે ને, ત્યારે બધી જ ગણતરીઓ શૂન્ય થઈ જાય છે. અને આ જ શરણાગતિની પરાકાષ્ઠા આપણને પદની અંતિમ પંક્તિમાં જોવા મળે છે. કઈ પંક્તિ? સૂર કહા કહે વિવિધ આંધ્રો બિના મોલ કો ચેરો. સૂરદાસજી અષ્ટછાપના અગ્રણી ભક્ત કવિ છે, છતાં તેઓ પોતાની જાતને કેટલી દીનતાપૂર્વક રજૂ કરે છે. આ જ તો પુષ્ટિમાર્ગનો સર્વોચ્ચ દૈન્ય ભાવ છે. બરાબર. દૈન્ય એટલે પ્રભુની અનંત મહાનતા અને કૃપાની સામે પોતાની સંપૂર્ણ અકિંચનતાનો સ્વીકાર, પોતાની કોઈ જ લાયકાત ન હોવાનો નિર્મળ સ્વીકાર. સૂરદાસજી પોતાને વિવિધ આંધળું કહે છે, એટલે કે હું આધ્યાત્મિક રીતે, બુદ્ધિથી, દરેક રીતે અંધ છું. હા, મને ખબર નથી કે મારો સાચો ઉદ્ધાર શેમાં છે. બિલકુલ. અને ત્યારબાદ તેઓ જે શબ્દ વાપરે છે, બિના મોલ કો ચેરો, એટલે કે જેની કોઈ જ કિંમત નથી, એવો સાવ નાનો સેવક. જ્યારે જીવ આ હદે પોતાનો અહંકાર ઓગાળી દે છે, ત્યારે જ તે કૃપાનું પાત્ર બને છે. આ બિના મોલકો ચેરો શબ્દ સાંભળીને મને મેળામાં ખોવાયેલા એક નાના બાળકનું દૃષ્ટાંત યાદ આવે છે. અચ્છા. કલ્પના કરો કે એક બહુ મોટા મેળામાં એક નાનું બાળક એની માતા સાથે ફરી રહ્યું છે. મેળામાં હજારોની ભીડ છે. બાળકને ખબર નથી હોતી કે આ રસ્તો ક્યાં જાય છે, આગળ ક્યાં ખાડો છે. એ પોતાની જાતે એ ભીડમાંથી બહાર નીકળી શકે તેમ નથી. છતાં પણ એ બાળકના ચહેરા પર કોઈ ડર નથી હોતો. એક અનોખી નિર્ભયતા હોય છે. શા માટે? કારણ કે એણે પોતાની માની આંગળી પકડી છે. સાચી વાત. બાળકને એવો સંપૂર્ણ વિશ્વાસ છે કે મારી મા મારી સાથે છે, એ મને ક્યારેય પડવા નહીં દે. શું એક વૈષ્ણવનો શ્રી વલ્લભ અને શ્રી ઠાકોરજી પ્રત્યેનો ભાવ પણ બરાબર આવો જ હોવો જોઈએ? આપણે પણ એ અજ્ઞાની બાળક જ છીએ ને? 100%. આ દૃષ્ટાંત શરણાગતિનું સર્વોત્તમ ઉદાહરણ છે. તે બાળકની જેમ જ જીવને ખબર નથી કે આ સંસારની માયાજાળમાં એના માટે શું સાચું છે. આપણે ઘણીવાર પ્રભુ પાસે જઈને એક લિસ્ટ ધરી દઈએ છીએ. હા, માંગણીઓનું લિસ્ટ. કે પ્રભુ, મેં તમારી આટલી સેવા કરી, તો હવે મારી આટલી ઈચ્છાઓ પૂરી કરી દો. પણ આ તો શરણાગતિ નથી, આ તો એક વ્યાપાર છે. સાવ સાચું, સોદો થઈ ગયો. સાચો ભરોસો અને સાચો દૈન્યભાવ એ છે કે પ્રભુ, હું અજ્ઞાની બાળક છું. મારા માટે શું સારું છે અને શું ખરાબ તે હું નથી જાણતો. હું તમારો બિના મોલકો ચહેરો છું. હવે મારી બધી જ ચિંતા
તમારા ચરણોમાં છે. જ્યારે આપણે આપણી ઈચ્છાઓને પણ પ્રભુની ઈચ્છામાં વિલીન કરી દઈએ ત્યારે જ સાચો આશ્રય પ્રગટ થાય છે. એટલે કે આપણે એમ સ્વીકારવાનું છે કે મારું કંઈ નથી, હું કંઈ નથી, બધું જ પ્રભુનું છે અને પ્રભુની ઈચ્છાથી થાય છે. આ સ્વીકૃતિ જ આપણા મન પરથી બધો ભાર હળવો કરી દે છે. બિલકુલ. અને જ્યારે આ દૈન્યભાવ હૃદયમાં સ્થિર થાય ને ત્યારે જ સાધનનો અહંકાર ઓગળે છે અને જીવ સાચા અર્થમાં શ્રી વલ્લભની કૃપાનો અધિકારી બને છે. આ એક નાનકડું પદ આપણને આશ્રય, દૃઢતા, દૈન્ય અને કૃપા આ 4 મજબૂત આધારસ્તંભો પર ઊભા રહેતા શીખવે છે. આ સત્સંગ પછી તો ખરેખર હૃદય એક અલગ જ શાંતિનો અનુભવ કરી રહ્યું છે. સૂરદાસજીએ કેટલા ઓછા અને સરળ શબ્દોમાં આખા પુષ્ટિમાર્ગના સિદ્ધાંતનો નિચોડ આપી દીધો છે. હા, સાચી વાત. હવે આપણે આ સત્સંગના સમાપન તરફ આગળ વધીએ. આજે આપણે જે ચર્ચા કરી તેમાંથી મને એક બહુ જ સ્પષ્ટ વિચાર આવે છે. આ પદ આપણને એવું કોઈ વચન કે ગેરંટી નથી આપતું કે તમે દૃઢ આશ્રય રાખશો એટલે તમારા જીવનમાં કોઈ મુશ્કેલી જ નહીં આવે. ના, એવું કોઈ વચન નથી. પ્રારબ્ધ અનુસાર ચઢાવ ઉતાર તો આવવાના જ, પણ હા, આ પદ આપણને એ મુશ્કેલીઓમાં માનસિક રીતે તૂટી ન જવાનો આશ્રય ચોક્કસ પૂરો પાડે છે. ચોક્કસ. આશ્રય એ કોઈ જાદુઈ છડી નથી કે જે દુઃખને ગાયબ કરી દે. આશ્રય એક કવચ છે જે મુશ્કેલીઓને આવતા તો નથી રોકતું, પણ મુશ્કેલીઓની વચ્ચે આપણા મનને અને આપણા વિશ્વાસને સુરક્ષિત રાખે છે. બરાબર. તો હવે જ્યારે પણ આપણે સત્સંગમાં કે આપણા ઘરમાં ગાઈએ કે દૃઢ ઇન ચરણ કેરો ભરોસો, ત્યારે હોઠમાંથી શબ્દો કાઢતા પહેલા આપણે જાતને પૂછીએ કે શું ખરેખર મારો ભરોસો આટલો દૃઢ છે ખરો? જ્યારે મારી કોઈ ગણતરી ઊંધી પડે ત્યારે પણ શું મારો આશ્રય આવો જ અડગ રહે છે ખરો? આ જ આત્મનિરીક્ષણની સાચી કસોટી છે. આ પુષ્ટિપંથ વિડિયો દ્વારા મારો આ એક નાનકડો નમ્ર પ્રયાસ હતો કે હું આપ સૌ વૈષ્ણવો સાથે આ જ્ઞાન શેર કરું. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરશો અને કોમેન્ટ્સમાં જણાવશો, જેથી આપણે સુધારો કરી શકીએ. આ વિડિયો કૃપા કરીને વોટ્સએપ પર શેર કરો, જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન મેળવી શકે. અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરો અને સૂચવો કે અમારે અમારા આગામી વિડિયોમાં કયો વિષય કવર કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ.